નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરમાં આપણે અભ્યાસ કરીશું સ્વાધ્યાય 4.3. આ અગાઉ આપણે સ્વાધ્યાય 4.3 ના દાખલા નંબર 6 સુધી કમ્પ્લીટ કરી ચૂક્યા છે. તો આજના વિડિયો લેક્ચરમાં આપણે સ્ટાર્ટ કરીએ દાખલા નંબર 7. તો દાખલા નંબર 7 રકમ શું આપેલી છે તો આપણે રકમ પહેલા ધ્યાનથી વાંચીએ. તો બે સંખ્યાનો વર્ગનો તફાવત 180 છે. નાની સંખ્યાનો વર્ગ મોટી સંખ્યા કરતા 8 ગણો છે. તો બંને સંખ્યા શોધો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આપણે સૌપ્રથમ ધારવું પડે તો કે ધારો કે નાની સંખ્યા બરાબર x. પછી શું કીધું છે તો નાની સંખ્યાનો વર્ગ મોટી સંખ્યાના 8 ગણા જેટલો છે. તો આપણે અહીંયા મોટી સંખ્યા જોતી હોય તો શું મળે? આપણે પહેલા લખી લઈએ કે નાની સંખ્યાનો વર્ગ એની મોટી સંખ્યા કેટલા 8 ગણા જેટલો છે. તો અહીંયા આપણે મોટી સંખ્યા શું મળી ગઈ? તેથી મોટી સંખ્યા બરાબર x² ના છેદમાં 8. ઓકે વિદ્યાર્થી મિત્રો, આટલું સમજાઈ ગયું. હવે શું કીધું છે તો નાની સંખ્યા અને મોટી સંખ્યાના વર્ગનો તફાવત 108 હોય. તો પહેલા આપણે તફાવત જોવાનો છે એના વર્ગનો તફાવત. તો મોટી સંખ્યા પહેલા લખીએ x² ના છેદમાં 8 નો વર્ગ માઈનસ x² બરાબર 180. આ શું થઈ ગયું? એના વર્ગનો તફાવત થઈ ગયો. તો હવે આપણે આને સાદુરૂપ આપીએ તો x² નો વર્ગ x ની 4 ઘાત 8 નો વર્ગ 64 માઈનસ અહીં x² અને બરાબર 180. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે 64 લસા લઈએ તો x ની 4 ઘાત માઈનસ અહીંયા 64 ગુણા એટલે કે 64x² અને અહીંયા 180 સાથે 64 ગુણાય અને બરાબર ની આ બાજુ આવી જાય તો માઈનસ 180 ગુણ્યા 64 બરાબર 0. આપણે આ રીતે લખી શકીએ. તો આપણે આ જે c પદ છે એટલે કે અચળ પદ છે એના આપણે એવા બે ભાગ પાડવાના છે કે જ્યારે આપણો જવાબ એટલે કે સરવાળો બાદબાકી કરતા 64 આવે. તો આપણે જોઈ લઈએ 180 ગુણ્યા 64 ને આપણે પેલા ભાગ પાડીએ તો અહીંયા આપણે શું કરી 180 ગુણ્યા 10 અને અહીં 64 ના ભાગ પાડીએ તો 8 64. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા આપણે ધ્યાનથી જોઈએ તો આ 18 ને 8 18 કેટલા થાય? 144 અને આ 10 ગુણ્યા 8 એટલે કે 80. તો આપણે આ બે ભાગ મળી ગયા. આ બંનેનો તફાવત કેટલો છે? 144 માઈનસ 80 કરો તો આન્સર શું આવે? 64, કે જે આપણે મધ્યમ પદ જોઈ છે. ઓકે, અહીંયા આપણે પેલા નિશાની આપી દઈએ. અહીંયા આપણે કેવા -64 જોઈએ તો અહીંયા માઈનસ નિશાની આપણે મોટા પદને આપશી અને નાના પદને પ્લસની નિશાની આપી કે જે બંનેનો ગુણાકાર પણ માઈનસ આટલો થઈ જાય. અહીંયા આપણે લખીએ તેથી x ની 4 ઘાત માઈનસ 64x² ની જગ્યાએ આપણે શું લખીશું? 144 x નો સ્ક્વેર પ્લસ 80x² અને માઈનસ 180 ગુણ્યા 64 બરાબર 0. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આપણે પ્રથમ બે પદમાંથી x² કોમન લઈએ તો આન્સર શું આવશે? x² માઈનસ 144 કૌંસમાં વધશે. હવે આ પદમાંથી આપણે 80 કોમન લઈએ તો વધે શું? x² એટલે કે i. આમાંથી આપણે 80 કોમન લઈએ તો વધે શું? -144 બરાબર 0. હવે આ પ્રથમ પદ, આ બીજું પદ કે જેમાંથી આપણે કૌંસ સમાન છે તો કૌંસ આપણે કોમન લઈએ તો વધશે શું? x² -144 અને અહીં x² પ્લસ 80 બરાબર 0. હવે આપણે કૌંસને 0 સાથે સરખાવીએ તો પહેલા x² -144 બરાબર 0 અથવા
x² પ્લસ 80 બરાબર 0. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે તો અહીં x² બરાબર શું મળશે આપણે 144 કે જેથી વર્ગમૂળ લઈએ તો x ની કિંમત આપણે કેટલી મળે તો કે +4 - 12. 144 નું વર્ગમૂળ શું થાય 12, પણ વર્ગમૂળ +or માઈનસ આવે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા તો કે x² બરાબર શું મળે તો કે -80. હવે માઈનસ હોય ગમે એ સંખ્યા તો એનું વર્ગમૂળ શક્ય નથી તો કે જે શક્ય નથી. ઓકે, તો આપણે નાની સંખ્યા બરાબર શું મળી ગયું તો અહીંયા આપણે નીચે લખીશું કે નાની સંખ્યા બરાબર x અને x બરાબર +or -12. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મોટી સંખ્યા આપણે શું મળે તો કે +or -12 નો વર્ગ ને છેદમાં 8. હવે તમે +or -12 નો વર્ગ કરો તો 144 ના છેદમાં 8 મળે. તો 18 × 144 તો આપણે મોટી સંખ્યા શું મળી ગઈ 18. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણી મોટી સંખ્યા અને આપણી નાની સંખ્યા. તો ક્વેશ્ચન નંબર 7 આપણો અહીં પૂર્ણ થાય છે. હવે ક્વેશ્ચન નંબર 8. દાખલા નંબર 8 ની આપણે રકમ વાંચીએ તો શું કીધું છે રકમમાં એક ટ્રેન એક ધારી ઝડપે 360 કિલોમીટર અંતર કાપે છે. જો તેની ઝડપ 5 કિલોમીટર પ્રતિ કલાક વધુ હોય તો આટલું જ અંતર કાપવા તેને 1 કલાક ઓછો સમય લાગે છે. તો ટ્રેનની ઝડપ શોધો. તો અહીંયા આપણે પહેલા શું કરવું પડશે તો કે ઝડપ ધારવી પડશે. તો અહીંયા આપણે લખીએ ધારો કે ટ્રેનની ઝડપ x કિલોમીટર પ્રતિ કલાક છે. ઓકે, તો પરિવર્તન પછીની ઝડપ કેટલી કીધી છે તો કે 5 કિલોમીટર પ્રતિ કલાક વધી જાય તો x + 5 કિલોમીટર પ્રતિ કલાક થાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આપણે શું કીધું છે કે કોઈ ટ્રેન છે પેલા x કિલોમીટર ની ઝડપે ગતિ કરે છે તો 360 કિલોમીટર અંતર કાપે. હવે 360 કિલોમીટર નું અંતર કાપવા એ જ ટ્રેન જો 5 કિલોમીટર પ્રતિ કલાક વધી જાય કે x + 5 કિલોમીટર ની પ્રતિ કલાક થી ગતિ કરે તો એટલું જ અંતર કાપવા કે ઓછો સમય લાગે. તો એ બેનો તફાવત શું આપેલો છે કે 1 કલાક આપેલો છે. તો આપણે અહીંયા લખી શકીએ કે વધુ સમય કોને લાગશે તો કે x કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરે એનો. અહીંયા લખીએ 360 ના છેદમાં x અને -360 ના છેદમાં x + 5. તો આના બરાબર 1. તો આ એક શું છે કલાક. તો આ આખું શું દર્શાવે આપણે ટાઈમ દર્શાવે. સર ઈ કઈ રીતે તો આપણે એને પણ સમજી લઈએ. જો કોઈ વેગ હોય વેગનું સૂત્ર શું છે તો કે અંતર એટલે કે ડિસ્ટન્સ ના છેદમાં સમય એટલે કે t. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે t જોતું હોય તો આપણે t બરાબર શું થાય ડિસ્ટન્સ ના છેદમાં વેગ. હવે ડિસ્ટન્સ આપણે આપી દીધું છે 360 કિલોમીટર. તો x શું છે તો ટ્રેનનો ઝડપ છે. તો આપણે અહીંયા v ની જગ્યાએ લખીએ તો આપણે આ શું મળ્યું સમય મળ્યો. તો આ વધારે સમય લે છે કારણ કે આની ઝડપ ઓછી છે અને આની ઝડપ વધુ છે એટલે આના કરતા ઓછો સમય લે છે. અને આ બંનેનો તફાવત કેટલો છે તફાવત માટે આપણે માઈનસ કર્યો અને તફાવત 1 કલાકનો આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આપણે સાદુરૂપ આપીએ તો પહેલા 360 આપણે કોમન લઈએ તો અને 1/x માઈનસ 1/x + 5 બરાબર 1. હવે આપણે અહીંયા સાદુરૂપ આપીએ તો નીચે x + 5 લસા લઈએ તો અહીં x + 5 અને -x બરાબર 1 થાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીં +x ને -1 કટ થઈ જાય તો અહીંયા આવશે શું તો કે 5 આની સાથે ગુણાઈ જાય તો 0 × 5 એટલે 0. 5 × 6 = 30 વધી ચડી 3. 5 × 3 = 15 ને 3 = 18 બરાબર
આ આખો પદ છે અહીં એક સાથે ગુણાકારમાં આવે તો x² અને 5x થાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આ 1800 ને આપણે બરાબરની સામેની બાજુ લખીએ તો x² + 5x અને -100800 બરાબર 0. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીં આપણે ભાગ પાડીએ. આપણે 1800 છે, 1800 ના એવા બે ભાગ પાડીશું કે જેનો ગુણાકાર તો 1800 જ થાય. ઓકે, અને એનો સરવાળો બાદબાકી કરતા +5 મળે. તો અહીંયા આપણે જોઈ લઈએ 1800 હોય તો આપણે પેલા 2 વડે ભાગ પાડીએ તો 2 × 900. હવે ફરીથી આપણે 2 વડે ભાગ પાડીએ તો અહીંયા 2 × 2 અને અહીંયા 4500 450. તો અહીંયા જ આપણે ધ્યાનથી જોઈએ તો આ શું થઈ ગયું 4 × 450 અને આ મીંડું આપણે અહીંયા લખી દઈએ તો આપણે મળી ગયો આન્સર કે જે બેનો તફાવત કેટલો છે 5 જેટલો. અહીંયા આપણે નિશાની આપી દઈએ 45 છે મોટું પદ છે ને પ્લસની નિશાની, નાના પદને માઈનસની નિશાની. હવે તમે જોઈ શકો છો તો કે આ બંનેનો ગુણાકાર શું થાય 1800, પણ અહીંયા માઈનસ છે એટલે કે -1800 હશે અને આ બેનો આપણે સરવાળો કરીએ તો આન્સર શું મળશે +5. અહીંયા આપણે લખીએ તો x² + 45x - 40x -1800 બરાબર 0. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે અહીંથી x કોમન લઈએ તો વધે શું x + 45 અને અહીંથી -40 કોમન લઈએ તો વધે શું x + 45 બરાબર 0. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીં આપણે x + 45 કોમન લઈએ તો હવે વધશે શું કૌંસમાં x - 40 બરાબર 0. તો હવે આ બે કૌંસ મળી ગયા. આપણે બંને કૌંસને હવે 0 સાથે સરખાવીશું. તો પેલા કૌંસને સરખાવતા x + 45 બરાબર 0 મળે. તો અહીં x બરાબર શું મળે -45. હવે કોઈ ઝડપ માઈનસમાં ન હોય તો આ અશક્ય થાય. ઓકે, અને અથવા આપણે બીજું કૌંસ શું હતો તો કે x - 40 બરાબર 0. તો અહીં x બરાબર આપણે શું મળશે તો કે 40. તો આ શું છે ટ્રેનની મૂળ ઝડપ એટલે કે 40 કિલોમીટર પ્રતિ કલાક અને પરિવર્તન પછીની ઝડપ જો 5 કિલોમીટર વધી જાય તો અહીંયા આપણે લખી દઈએ પેલા 40 કિલોમીટર પ્રતિ કલાક મળે અને અહીં 40 + 5 એટલે કે 45 કિલોમીટર પ્રતિ કલાક મળે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીં આપણો દાખલા નંબર 8 પૂર્ણ થાય છે.